મારે ખાલી એટલું જ પૂછવું છે કે કોઈ આપણે કોઈની સાથે વાતચીત કરતા હોય અને એની અંદરથી નાની વાતમાં મોટી થઈ જાય તો એનું સમાધાન કેવી રીતે કરવું કે ઝઘડો વધે નહીં અને ઝઘડો એને શાંત કરી દેવાનો. જો આપણે આર્ગ્યુ કરીએ તો વધારે આર્ગ્યુ થાય, પણ એનું પણ કંઈ રસ્તો હશે કે આપણે એનું કેવી રીતે નિવારણ કરવું. બીજી વસ્તુ એવી છે કે કોઈ વ્યક્તિ આપણાથી આપણે કોઈ સંસ્થામાં કામ કરતા હોય ને કોઈ પોઝિશન આપણાથી નીચેની પોઝિશનના હોય અને આપને પૂછ્યા વગર કાંઈ બી કરતા હોય તો આપને ગુસ્સો આવે કે આ કેમ આમ થાય છે. તો એને કેવી રીતે સમજવું, તો એ જરા એનો ખ્યાલ આપશો. તમારો પહેલો પ્રશ્ન કે ઘણી વખત આપણે વાત કરતા હોય, વાત સાધારણ નાની નાની વાતો ચાલતી હોય સાધારણ, એમાંથી મોટું થઈ જાય. હવે આપણને આપણી અંદર આત્મા છે, સામાની અંદર આત્મા છે, આપણને આમ જરાક થોડું ક્લિક તો થાય છે કે આ ગાડી ઊંધા પાટે ચાલી, આ વાતનું વતેસર થવા માંડ્યું ને આ મોટું સ્વરૂપ લેવા માંડ્યું છે. જે મોમેન્ટે તમને ખ્યાલ આવ્યો કે આ બાજી બગડવા માંડી છે, એ મોમેન્ટે આપણે નક્કી છે કે આપણે આ સ્ટોપ કરવું છે, આપણે આગળ વધવું નથી. જેને આ નિશ્ચય હોય ને કે મારે કોઈ જોડે બગાડવું નહીં, વધારવું નથી, ખરાબ કરવું નથી, તો એને બધા જ રસ્તા પકડાઈ જશે, મળી આવશે. જે મોમેન્ટે તમે અંદર આવ્યું, ક્લિક થયું કે આ તો બગડવા માંડ્યું છે, આ ઊંધું ચાલ્યું, તો તે જ મોમેન્ટે તમારે પાછા વળી જવું. શું યુ ટર્ન જ લઈ લેવાનો આખો કે ભાઈ મારાથી આવું બોલાઈ ગયું, પણ આઈ એમ સોરી, મારી ભૂલ થઈ ગઈ, આવો મારો કહેવાનો આશય નહોતો. તમે વાતને સમજો. એક તમને સરસ એક્ઝામ્પલ આપું દાદાની લાઈફનો એક દાખલો છે, કામ લાગે એવો છે. દાદા કે એમને પત્ની સાથે 65 વર્ષના મેરેજની લાઈફમાં ક્યારેય મતભેદ નથી થયો, નોટ એ સિંગલ ડિફરન્સ ઓફ ઓપિનિયન આખી લાઈફમાં, હસબન્ડ વાઈફમાં. એમના પત્ની એકદમ અભણ, નાના ગામડાના, બિલકુલ ઘર કુકડી જેવા, ઘરનું જ, બહાર જવાનું નામ નહીં, એવા એકદમ સીધા સરળતા. ને આ દાદાનું તો એકદમ હાઈ રિવોલ્યુશન છે, 50 ટોપ એમની બુદ્ધિ. છતાં એ બંને કેવા એડજસ્ટમેન્ટ એમણે લીધા, વધારે એમને લેવા પડે, જેને હાઈ ચાલતું હોય એને બધા લેવા પડે. એવા એડજસ્ટમેન્ટ લીધેલા કે ક્યારેય બંનેને વચ્ચે ડિફરન્સ ઓફ ઓપિનિયન નહોતો. પણ કે છે એમને અમારા જીવનમાં એક એવો પ્રસંગ બન્યો કે અમારે મતભેદ થતો એમણે અટકાવ્યો. કઈ રીતે કે એક વખત છે તો એમના પત્ની, એમનું નામ હીરાબા આવીને એમને કહ્યું, એમના પતિને હીરાબા જ કહેતા હતા. બહુ નાની 30 વર્ષની ઉંમરથી બ્રહ્મચર્ય પાડતા, એટલે પત્નીને બા જ કહેતા હતા. જેમ ગાંધીજી કસ્તુરબા કહેતા હતા ને, એવું એ હીરાબા કહેતા હતા. જ્યારે બ્રહ્મચર્ય શુદ્ધ આવે ને ત્યારે પત્નીને બા કહેવાય, નહીં કહેવાતું છે, કહી જોજો. તે હીરાબા એમને એક દિવસ કહેવા આવ્યા કે મારા પિયરમાં મારા ભત્રીજાને ત્યાં લગ્ન છે છોકરાના, તો આપણે લગ્નમાં શું આપીશું એમને. તે દાદા કે છે કશું ને એવું વસાવાની જરૂર નથી, આપણી પાસે ઘરમાં ચાંદીના વાસણ પડ્યા છે, તે જરા ધોડાઈને પોલિશ કરાવીને આપજો ને કે છે. એટલે હીરાબા કે ઓએ તમારા મામાને ત્યાં લગ્ન હોય છે, આવડા મોટા ચાંદીના તાટ કરીને આપો છો, અને મારા પિયરમાં લગ્નમાં તમે આ જૂનું આપવાનું કહો છો. એટલે દાદા કહે ઓ હું તો સમજી ગયો, આ જિંદગીમાં પહેલી વાર મારી તારી થઈ અમારી બેની વચ્ચે, નહીં તો આપણું ને આપણા એવું હતું તું. આ મારી તારી, મારું પિયર ને તમારું મામાનું ઘર, આ મારી તારી થઈ. એટલે હું સમજી ગયા તો મારી જ ભૂલ છે, મને જ બોલતા ના આવડ્યું. એટલે તરત જ કે છે હું તો આખો ફરી ગયો કે છે, આખો ફરી ગયો. ને મેં ધીમે રહીને બહાને કહ્યું ના એવું નથી કહેવા માગતો, હું તો કહું છું કે આ ચાંદીના વાસણ આપો અને ઉપરથી 500 રૂપિયા રોકડા આપો. તો બા કે છે ઓવે એટલા બધા જ કે અપાતા હશે. તો દાદા કે તો તમને જેમ ઠીક લાગે એમ કરો કે છે, હું તો છૂટી ગયો, બચી ગયો. ભૂલ કરતા તો મારી થઈ ગઈ, પણ હું આખો ફરી ગઈ. જમાના 500 એટલે અત્યારે 5000 પાઉન્ડ થાય. તો કે હું તો ફરી ગયો આખો, અને મતભેદ મેં તો ટાળ્યો કે છે.
પૈસા કરતાં મારે તો મતભેદની બહુ મોટી કિંમત એ ના થવું જોઈએ. કે અમારી લાઈફમાં કોઈ દિવસ મારી તારી થઈ જ નથી. આ તો આમથી આપણે બહારગામ જતા હોય તો આપણી બેગમાં વાઈફ સાડી મૂકી દીધી હોય ને એની તો બૂમા બૂમ કરી મૂકી, મારી બેગમાં તારી સાડી આવી જ કેમ લે મારી તારી. અને આમ બહાર કોકની જોડે આમ આડોશ પાડોશ જોડે ઝઘડા થતા હોય તો કે અમે બે અમારું અને પેલા કે તમે આવા ને અમે આવા. અને બે જ મુઆ એકબીજા જોડે ઝઘડે કે તું આવો ચાલ્યા. એટલે આ મતભેદ આવી રીતના ટાળે. એટલે જ્યાં આવું કંઈક થતું હોય ને આ શીખવા જેવું છે એ જ્યાં આવું કંઈક થતું હોય ને તરત જ આપણે પાછા વળી જાઓ અને એવું વાળી લો. પેલાને મને લાગે નહીં કે આ કંઈક ખૂબ બહુ અજુગતું થઈ ગયું કરીને. વાળવાનું કામ આપણું થઈ જાય, કદાચ એવું દુઃખ થાય એવું વાળી લઈએ ને તો આપણે બચી જઈએ. એને ઘણું બધું લાંબુ થતું અટકી જાય.